હું સિદ્ધિ કમાણી. સ્વાગત છે આપનું રંગત ચેનલમાં. ફરાળી વાનગીની સિરીઝમાંની એક વાનગી આજે આપણે બનાવીશું મસાલાથી ભરપૂર સૂકી ભાજી. તો મારી રેસીપી, અવનવી રેસીપીઓ જોવા માટે અને શીખવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. ફેસબુકના માધ્યમથી તમે જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને લાઇક કરો અને વિડીયોને શેર કર્યો. તો આજે મસાલાથી ભરપૂર સૂકી ભાજી આપણે બનાવીએ. તો ચાલો શરૂ કરીએ મસાલાથી ભરપૂર બટાકાની સૂકી ભાજી. તો ચલો આપણે મસાલાવાળી સૂકી ભાજી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ. 4 થી 5 નંગ મીડિયમ સાઇઝના બટાકા બાફીને ટુકડા કરેલા છે. 1 ટામેટું સમારીને નાના ટુકડાથી સમારીને રાખ્યું છે. સિંગદાણાનો અધકચરો વાટેલો ભૂક્કો છે. લીમડાના પાન છે. 1 નાની ચમચી તલ છે. આદું છીણીને લીધું છે. 2 નાના મરચાંના ટુકડા કરી લીધા છે. કોથમીર ઝીણી સમારેલી છે. 1 ચમચી ખાંડ છે. મરીનો ભૂક્કો છે. વડિયાળીનો પાવડર છે અને મીઠું છે. તો ચાલો આપણે હવે મસાલાવાળી સૂકી ભાજી બનાવવાનું ચાલુ કરીએ. એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે સૂકી ભાજીનો વઘાર કરીશું. તેલ ગરમ થઈ રહ્યું છે અને જે તેલ આપણે સૂકી ભાજીના વઘારમાં જીરું અને હળદર મૂકીને વઘાર કરીશું. તો હવે આપણે તેલ ગરમ થાય પછી સૂકી ભાજીનો વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે તો 1 નાની ચમચી જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે જો તમે હળદર ફરાળમાં ખાતા હોય તો હળદર નાખવાનો, ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી હળદર નાખવાની. પછી લીમડાના પાન નાખવાના. ગેસની ફ્લેમ સ્લો કરી 1 ચમચી તલ, વરિયાળીનો ભૂક્કો, આદુ મરચાંની પેસ્ટ, નમક અને ટામેટા નાખી બધું બરાબર મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ થઈ જાય અને ટામેટા સેજ પાકી જાય એટલે ગેસની ફ્લેમ વધારી એની અંદર ખાંડ અને શિંગદાણાનો ભૂક્કો એડ કરીશું. શેકેલા શિંગદાણાનો ભૂક્કો યુઝ કરો તો તમને વધારે ટેસ્ટી લાગશે. પણ શેકેલા શિંગદાણાનો ભૂક્કો ના હોય અને તમારે તાત્કાલિક સૂકી ભાજી બનાવવી હોય તો તમે કાચા શિંગદાણાનો પણ ભૂક્કો યુઝ કરી શકો છો. હવે બધું મિક્સ થઈ અને બરાબર પાકી ગયું છે તો હવે આપણે એમાં બાફેલા બટાકાના ટુકડા એડ કરીશું. તમે લાલ મરચું ખાતા હોય તો તમે લાલ મરચું બી નાખી શકો છો. સૂકી ભાજીનો કલર તમે જોઈ શકો છો. મસાલો બી મસ્ત દેખાય છે સૂકી ભાજી પર, તમે જોઈ શકો છો. હવે તેમાં લીંબુનો રસ એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તૈયાર છે મસાલાવાળી સૂકી ભાજી. હવે આપણે એને કોથમીર નાખી અને સર્વ કરીશું. તમે જોઈ શકો છો એકદમ મસાલેદાર સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ ઝડપથી અને આસાનીથી બનતી ફરાળી મસાલાવાળી બટાકાની સૂકી ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરો. જો તમે ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા હો તો મારા પેજને લાઇક કરો અને શેર કરો. થેન્ક્સ ફોર વોચિંગ.